મિત્રો, આ વિડીયોમાં આપણે સ્ક્રીનર વેબસાઇટની મદદથી સ્ટોકનું એનાલિસિસ કરવાની રીત જાણીશું. મની કંટ્રોલ અને ટિકરટેપની જેમ સ્ક્રીનર વેબસાઇટ પણ ફ્રી છે. અલગ અલગ વેબસાઇટની સ્ટોક એનાલિસિસ કરવાની જુદી જુદી રીત હોય છે. માટે આપણે કોઈ પણ સ્ટોકમાં રોકાણ કરતી વખતે જુદી જુદી વેબસાઇટ પર સ્ટોક એનાલિસિસ કરવું જોઈએ, જેથી જે તે સ્ટોક વિશેની તમામ માહિતી તેના અલગ અલગ રેશિયો પરથી જાણી શકીએ. તો ચાલો જાણીએ સ્ક્રીનર પર કંપનીના અલગ અલગ રેશિયો કેવી રીતે જોવા. સૌપ્રથમ સ્ક્રીનર વેબસાઇટ ઓપન કરી તેમાં કોઈ પણ સ્ટોક સર્ચ કરો. અહીં તમે જે સ્ટોક સર્ચ કરશો તેનું સૌથી પહેલાં નામ, ત્યારબાદ અબાઉટમાં કંપનીના વ્યવસાય વિશે જાણી શકશો. ત્યારબાદ કી પોઈન્ટમાં કંપનીના મહત્ત્વના મુદ્દાઓ, જેમાં તે કઈ કઈ વસ્તુનું ઉત્પાદન કરી રહી છે, તેના સેક્ટરમાં કંપનીનો માર્કેટ શેર કેટલો છે, કંપનીનું નેટવર્ક કેવડું છે, જેવી મહત્ત્વની વિગતો જાણી શકશો. તેની નીચે કંપનીની ઓફિશિયલ વેબસાઇટની લિંક આપેલી છે. તેની બાજુમાં કયા એક્સચેન્જમાં તે લિસ્ટ થયેલી છે તે જોઈ શકશો. અહીં જોઈ શકો છો કે વીગાર્ડ બીએસસી અને એનએસસી બંને એક્સચેન્જમાં લિસ્ટેડ છે. તેના પછી કંપનીની માર્કેટ કેપ, કરંટ પ્રાઇસ, 52 વીક હાઈ લો, સ્ટોકનો પી રેશિયો. આ રેશિયો જેટલો નીચો હોય તેટલું સારું. ત્યારબાદ બુક વેલ્યુ, આ વેલ્યુ જેટલી વધારે તેટલું સારું. તેના પછી ડિવિડન્ડ યીલ્ડ. આ રેશિયો અલગ અલગ જોવામાં આવે છે. જે લોકો સ્ટોકમાં રોકેલી રકમમાંથી પેસિવ ઇન્કમ મળી રહે તેવું ઈચ્છતા હોય તો આ રેશિયો જેટલો વધારે તેટલું સારું. અને જે લોકો કંપનીના ગ્રોથને માનતા હોય તેના માટે આ રેશિયો જેટલો નીચો તેટલું સારું. ત્યારબાદ આરઓસી અને આરઓઈ રેશિયો જેટલો વધારે તેટલું સારું. તેના પછી ફેસ વેલ્યુ પણ લાંબા ગાળાના રોકાણ માટે જેટલી વધારે તેટલું સારું. મિત્રો, સ્ક્રીનર વેબસાઇટ પર વેલ્યુએશન ટેબલમાં આરઓઈ અને આરઓસી રેશિયો દર્શાવેલ છે, જે ટિકરટેપ કે મની કંટ્રોલના ફ્રી વર્ઝનમાં કી રેશિયોના ટેબલમાં જોવા મળતા નથી. તેમજ સ્ક્રીનર વેબસાઇટ બેઝિક ચાર્ટની સાથે વોલ્યુમ અને કંપનીનું પરફોર્મન્સ દર્શાવે છે, જે ટિકરટેપ કે મની કંટ્રોલ કરતાં વધારે સારું ચિત્ર રજૂ કરે છે. તો ચાલો જોઈએ સ્ક્રીનર વેબસાઇટ પર બેઝિક ચાર્ટ સાથે શું શું જણાવેલ છે. મિત્રો, ચાર્ટની ઉપર ડાબી બાજુ સમયગાળો અને તેની જમણી બાજુ પ્રાઇસ, પી રેશિયો અને પરફોર્મન્સ તમે જોઈ શકો છો. તમે સ્ક્રીન પર એક વર્ષના સમયગાળામાં વીગાર્ડનો વધઘટ થયેલો ભાવ જોઈ શકો છો. ચાર્ટની સાથે 50 ડીએમએ સિલેક્ટ કરશો તો છેલ્લા 50 દિવસની મૂવિંગ એવરેજ પ્રાઇસ જોઈ શકો, અને 200 ડીએમએ સિલેક્ટ કરવાથી છેલ્લા 200 દિવસની મૂવિંગ એવરેજ પ્રાઇસ જોઈ શકો. ત્યારબાદ વોલ્યુમ સિલેક્ટ કરશો તો ભાવની સાથે વોલ્યુમ વધે છે કે નહીં તે જાણી શકો, જેનાથી તમે નક્કી કરી શકો કે જે તે સ્ટોકના ભાવ વધી રહ્યા છે તે સાચી રીતે વધી રહ્યા છે કે ઓપરેટર ખેલ પાડી રહ્યા છે. સ્ટોકની મૂવમેન્ટ હેલ્ધી છે કે નહીં, જે તે સ્ટોકના ખરીદેલા શેર હોલ્ડ કરવા કે વેચી નાખવા તેવી મહત્વપૂર્ણ માહિતી આની સાથે મળશે. વોલ્યુમ વિશે વિસ્તારપૂર્વક સમજવા તમે આ ચેનલ પર ટેકનિકલ એનાલિસિસનો ભાગ 3 પણ જોઈ શકો. તેમજ આ વેબસાઇટ પરના રેશિયો વિશે તમે ન જાણતા હોય તો તે પણ ગણતરી સાથે આ ચેનલના વિડીયોમાં મળી જશે. તે જોઈ લેવા, જેથી કંપનીને સારી રીતે સમજી શકાય. તો મિત્રો, ચાર્ટની નીચે પ્રાઇસ, એનએસસી, 50 ડીએમએ, 200 ડીએમએ અને વોલ્યુમ સિલેક્ટ કરી લીધા બાદ ચાર્ટ પર ટેપ કરીને તે તારીખનો ભાવ અને વોલ્યુમની વધઘટ જાણી શકો છો. ત્યારબાદ પ્રાઇસ ટુ અર્નિંગ પર ક્લિક કરવાથી છેલ્લા 5 વર્ષનો સમયગાળો ઓટોમેટિક સિલેક્ટ થઈ જશે. કોઈ એક વર્ષના આધારે કંપનીની વેલ્યુએશન નક્કી કરવા કરતાં 1 થી વધારે વર્ષના આધારે કરવી તે વધારે સારું છે. પી રેશિયો કંપનીની વેલ્યુએશન નક્કી કરવા વપરાતો સૌથી લોકપ્રિય રેશિયો છે, જેના આધારે તમે જાણી શકો કે કોઈ સ્ટોકનો માર્કેટ ભાવ તેના વ્યાજબી મૂલ્ય કરતાં કેટલા ગણો વધારે છે. આ રેશિયો જેટલો નીચો હોય તેટલું વધારે સારું. સ્ક્રીનર પર તમે તે તારીખ વાઇઝ જે તે દિવસે કંપનીનો પી રેશિયો કેટલો છે તે ચાર્ટની મદદથી જાણી શકો છો. ત્યારબાદ ચાર્ટની નીચે મેડન પી સિલેક્ટ કરશો તો જે તે કંપનીનો તમે સિલેક્ટ કરેલા સમયગાળા મુજબ એવરેજ પી રેશિયો જાણી શકશો, અને તેને કંપનીના વર્તમાન પી રેશિયો સાથે સરખાવી પી રેશિયો મુજબ કંપની અંડરવેલ્યુડ છે કે ઓવરવેલ્યુડ તે જાણી શકાશે. પી રેશિયો માટે ઊંડાણપૂર્વક સમજવા માંગતા હોય તો તેનો સ્પેશિયલ વિડીયો તમે આ ચેનલના વિડીયોઝ વિભાગમાં જોઈ શકો છો. ત્યારબાદ ટીટીએમ ઈપીએસ સિલેક્ટ કરી કંપનીની શેરદીઠ કમાણી વિશે જાણી શકશો. ઈપીએસ જેટલું વધારે તેટલું તે કંપનીમાં રોકાણ આકર્ષક, જે પણ તમે જે તે દિવસ વાઇઝ ચાર્ટની મદદથી જાણી શકો. અહીં વીગાર્ડના ચાર્ટમાં વર્ષ 2019-20માં તમે જોઈ શકો છો કે પી રેશિયો ઘટવાની સાથે ઈપીએસમાં ઘણો વધારો નોંધાયો છે, જેમાં કોરોના મહામારીમાં માર્ચમાં તેનો પી રેશિયો ઘણો નીચો આવેલ, પણ સાથે ઈપીએસમાં જોરદાર વધારો થયેલ. એટલે કે તે વખતે આ સ્ટોક ઘણો અંડરવેલ્યુડ હતો. તેના પછી તેમાં સારી રિકવરી તમે જોઈ શકો છો. મિત્રો, સ્ક્રીનરનું મહત્વ એટલા માટે વધી જાય છે કે બીજી કોઈ વેબસાઇટ પર કંપનીનું પરફોર્મન્સ આવી રીતે ચાર્ટની મદદથી દર્શાવવામાં આવતું નથી. કંપનીના પરફોર્મન્સની સાથે વેલ્યુએશન અને તે પ્રમાણે ભાવ ફક્ત એક જ ચાર્ટની મદદથી ઘણા વર્ષો સાથે જરૂરી રેશિયો સરખાવી કંપની અંડરવેલ્યુડ છે કે ઓવરવેલ્યુડ તે માત્ર થોડી જ મિનિટોમાં આ ચાર્ટની મદદથી જાણી શકીએ છીએ. તો ચાલો જોઈએ કંપનીના પરફોર્મન્સ ચાર્ટમાં શું શું દર્શાવેલું છે. મિત્રો, કંપનીના પરફોર્મન્સ પર ક્લિક કરશો એટલે સમયગાળો ઓટોમેટિક મેક્સિમમ સિલેક્ટ થઈ જશે, અને તમે પહેલી નજરે જ કંપની વર્ષો વર્ષ કેવું પ્રદર્શન કરી રહી છે તે જાણી શકશો. હવે સૌથી પહેલાં આપણે જોઈએ જીપીએમની ટકાવારી. જીપીએમ એટલે ગ્રોસ પ્રોફિટ માર્જિન. મિત્રો, અહીં તમે ચાર્ટની મદદથી ત્રિમાસિક સમયગાળા મુજબ જીપીએમની ટકાવારી જોઈ શકો છો. આ ટકાવારી જેટલી વધારે તેટલું સારું.
ત્યારબાદ સિલેક્ટ કરીએ ઓપીએમ એટલે કે ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન. અહીં પણ તમે ત્રિમાસિક સમયગાળા મુજબ ઓપરેટિંગ પ્રોફિટ માર્જિનમાં વધારો કે ઘટાડો જોઈ શકો છો. આ ટકાવારી પણ જેટલી વધારે તેટલું સારું. તેના પછી સિલેક્ટ કરીએ એનપીએમ એટલે કે નેટ પ્રોફિટ માર્જિન. આ ચોખ્ખા પ્રોફિટ માર્જિનની ટકાવારી છે, જે કંપનીની આવકમાંથી તમામ ખર્ચા બાદ કરીને જે નેટ પ્રોફિટ થયો હોય તેની સામે નેટ માર્જિનની ટકાવારી દર્શાવે છે. અહીં પણ તમે ક્વાર્ટર વાઇઝ નેટ પ્રોફિટ માર્જિનમાં વધારો કે ઘટાડો જોઈ શકો છો. નેટ પ્રોફિટ માર્જિન પણ જેટલું વધારે તેટલું સારું. ત્યારબાદ વધુ એક મહત્વનો મુદ્દો ક્વાર્ટર સેલ્સ. મિત્રો, અહીં ફક્ત નજર કરવાથી જ અંદાજો લગાવી શકાય કે કંપનીનું શરૂઆતથી અત્યાર સુધીનું વેચાણ કેવું રહ્યું છે, તેમાં વધારો થઈ રહ્યો છે કે ઘટાડો, તેમજ છેલ્લા કેટલા સમયથી વેચાણમાં વધારો થઈ રહ્યો છે કે ઘટાડો. તેની સરખામણી કંપનીની વેલ્યુએશન અને નાણાકીય સ્થિતિ સાથે કરી સ્ટોકમાં રોકાણ કરવાનો નિર્ણય તમે લઈ શકો. અહીં તમે સ્તંભની મદદથી ક્વાર્ટરલી વેચાણના આંકડા દર્શાવેલ છે. ત્યારબાદ નીચેના તમામ રેશિયો સિલેક્ટ કરી ચાર્ટ પર જે તે ક્વાર્ટર સિલેક્ટ કરશો તો તેમાં લેબલની મદદથી જે તે ક્વાર્ટરની છેલ્લી તારીખ, તે ક્વાર્ટરનું વેચાણ, તેની સાથે તે ક્વાર્ટરનું ગ્રોસ પ્રોફિટ માર્જિન, ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન અને નેટ પ્રોફિટ માર્જિન વિશે તમે જાણી શકશો. આવી રીતે આગળના ક્વાર્ટર સાથે સરખાવી શકશો અને સાથે તે ક્વાર્ટરમાં તેનો માર્કેટ ભાવ શું ચાલતો હતો, પ્રાઇસ ટુ અર્નિંગ પર ટેપ કરીને તે સમયે તેની વેલ્યુએશન કેવી હતી, અત્યારે શું છે, જેવી માહિતી માત્ર તમે 1-2 મિનિટમાં અહીંથી જાણી શકો. જ્યારે આ વસ્તુ મેન્યુઅલી શોધવા અને સરખાવવા બેસીએ તો 2-3 દિવસનો સમય લાગે. ચાર્ટની નીચે કંપનીના કી પોઈન્ટ તમે જાણી શકશો. તેમાં પ્રોસમાં કંપનીના મજબૂત પાસા અને કોન્સમાં કંપનીની વીકનેસ દર્શાવેલી હોય છે. જો અંગ્રેજી ભાષા પર પ્રભુત્વ ન હોય તો તેની કોપી કરી ગૂગલ ટ્રાન્સલેટની મદદથી ગુજરાતી ભાષામાં કન્વર્ટ કરીને પણ સરળતાથી સમજી શકાય, જે જરૂરથી વાંચી લેવા. તેની નીચે પીએસ કમ્પેરિઝનમાં તમે સિલેક્ટ કરેલી કંપનીની હરીફ કંપનીઓ સાથે સરખામણી કરી શકો. સેક્ટરમાં કંપની કયા વિભાગમાં કાર્ય કરે છે તે દર્શાવેલું હોય છે. તેની જમણી બાજુ ઇન્ડસ્ટ્રીમાં તે સેક્ટરના કયા પેટા વિભાગમાં કાર્ય કરે છે કે તે કઈ કઈ વસ્તુનું ઉત્પાદન કરે છે તે જાણી શકાય છે. તમે સિલેક્ટ કરેલી કંપનીનો હરીફ કંપનીઓ સાથે માર્કેટ ભાવ, પી રેશિયો, માર્કેટ કેપ, ડિવિડન્ડ રેશિયો, છેલ્લા ક્વાર્ટરનો ચોખ્ખો નફો, આગળના ક્વાર્ટર સાથે જે તે કંપનીના નફામાં વધારો કે ઘટાડો, છેલ્લા ક્વાર્ટરનું ચોખ્ખું વેચાણ, આગળના ક્વાર્ટર સાથે વેચાણમાં વધારા કે ઘટાડાની ટકાવારી અને આરઓસી રેશિયો એટલે કે કંપનીની કુલ મૂડી પર થતી આવકની ટકાવારી વગેરે જેવી બાબતો હરીફ કંપનીઓ સાથે સરખાવી કંપની અંડરવેલ્યુડ છે કે ઓવરવેલ્યુડ તે જાણી શકો. તેમજ હરીફ કંપની સાથે જે તે કંપનીનું પરફોર્મન્સ સરખાવી અન્ય કંપનીની તુલનામાં કંપનીનું પરફોર્મન્સ અને વેલ્યુએશન જાણી શકાય. તેના પછી ક્વાર્ટરલી રિઝલ્ટમાં કંપનીના છેલ્લા 3 વર્ષના કુલ 12 ક્વાર્ટરલી રિઝલ્ટ ફક્ત એક જ જગ્યાએથી જાણી શકાશે, જેમાં કંપનીનું વેચાણ, ખર્ચાઓ, ઓપરેટિંગ પ્રોફિટની ટકાવારી, અન્ય આવક, વ્યાજ, ઘસારો, ટેક્સ પહેલાંનો નફો એટલે કે પીબીટી, ટેક્સની ટકાવારી, ચોખ્ખો નફો અને શેર દીઠ કમાણી એટલે કે ઈપીએસ વગેરે જેવી બાબતો છેલ્લા 3 વર્ષની જાણી શકાય અને તેને ક્વાર્ટર ટુ ક્વાર્ટર આ ટેબલની મદદથી સરખાવી પણ શકાય. અહીં જો કોઈ કંપનીની પેટા કંપની હોય તો સ્ટેન્ડએલોન રિઝલ્ટની જગ્યાએ કોન્સોલિડેટ રિઝલ્ટ જોવું, જેથી જે તે કંપનીની પેટા કંપનીના પરફોર્મન્સના આંકડા પણ જે તે ક્વાર્ટરમાં સમાવેશ થઈ જાય. તેના પછીના ટેબલમાં છેલ્લા 12 વર્ષના પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટના આંકડા જાણી શકાશે. અહીં આગળના વર્ષ સાથે સરખાવી કંપનીનું પ્રદર્શન કેવું રહ્યું છે તે જાણી શકાશે. પ્રોફિટ એન્ડ લોસ ટેબલમાં પણ જે તે કંપનીની પેટા કંપની હોય તો કોન્સોલિડેટ રિઝલ્ટ જ જોવું. ક્વાર્ટરલી રિઝલ્ટના ટેબલની જેમ અહીં પણ તે તમામ રેશિયો દર્શાવેલા છે અને અહીં વાર્ષિક રિઝલ્ટ હોવાથી તે સાથે ડિવિડન્ડ પેઆઉટ રેશિયો પણ વાર્ષિક ધોરણે દર્શાવેલ છે. ત્યારબાદ કમ્પાઉન્ડ સેલ્સ ગ્રોથના બોક્સમાં છેલ્લા 10 વર્ષ, 5 વર્ષ અને 3 વર્ષની એવરેજ મુજબ સેલ્સમાં ગ્રોથની ટકાવારી, તેની બાજુના ટેબલમાં તે મુજબ નફાના ગ્રોથની ટકાવારી, તેવી જ રીતે જે તે વર્ષો મુજબ સ્ટોક પ્રાઇસ CAGRની એવરેજ અને રિટર્ન ઓન ઇક્વિટીની એવરેજ, તેના પછી 12 વર્ષની સ્ટેન્ડએલોન અને કોન્સોલિડેટ બેલેન્સ શીટના આંકડા, જેમાં શેર મૂડી સામે જે તે વર્ષનું રિઝર્વ કેટલું છે, ઉપાડની અન્ય જવાબદારી કેટલી છે, આવી રીતે કુલ જવાબદારી કેટલી છે, તેની સામે સ્થાયી મિલકત, વિપ પાવર, જે તે વર્ષ મુજબ કંપનીનું રોકાણ અને અન્ય મિલકતો સાથે જે તે વર્ષની કુલ મિલકતો તમે આ ટેબલ પરથી જાણી શકશો. તેના પછી કેશ ફ્લોનું ટેબલ આપેલું છે, જેમાં પણ તમે સ્ટેન્ડએલોન અને કોન્સોલિડેટ રિઝલ્ટ, છેલ્લા 12 વર્ષનું વાર્ષિક ધોરણે, ઓપરેટિંગ કેશ ફ્લો, ઇન્વેસ્ટિંગ કેશ ફ્લો અને ફાઇનાન્શિયલ કેશ ફ્લો પોઝિટિવ રહ્યો છે કે નેગેટિવ, તેની સાથે નેટ કેશ ફ્લો પોઝિટિવ રહ્યો છે કે નેગેટિવ તે આ ટેબલ પરથી જાણી શકાય. નેટ કેશ ફ્લો પોઝિટિવ હોય તે કંપની માટે સારું ગણાય છે. કેશ ફ્લો વિશે વિસ્તારપૂર્વક સમજવા હું આ ત્રણેય કેશ ફ્લો વિશે સ્પેશિયલ વિડીયો બનાવીશ, જેથી તમે તેને સારી રીતે સમજી શકો. તેના પછી આવે છે રેશિયોનું ટેબલ, જેમાં આરઓસી રેશિયાથી કંપની તેની વાર્ષિક મૂડી પર કેટલું રિટર્ન મેળવી શકી છે તે આ રેશિયાથી ખબર પડે છે. આ રેશિયો જેટલો વધારે તેટલું સારું. તેના પછી ડેપ્ટર ડેશથી અંદાજો લગાવી શકાય છે કે કંપની તેના દેવાદારો પાસેથી કેટલા દિવસમાં તેની રકમ કેશમાં કન્વર્ટ કરી શકે છે. આ દિવસો જેટલા ઓછા હોય તેટલું સારું.
ત્યારબાદ ઇન્વેન્ટરી ટર્નઓવર રેશિયો, નેટ સેલ્સ અને એવરેજ ઇન્વેન્ટરીનો રેશિયો છે. આ રેશિયો વધારે હોવાનો મતલબ કંપનીની પ્રોડક્ટ ખરેખર લોકપ્રિય છે, અને જો કંપનીની પ્રોડક્ટ ખરેખર લોકપ્રિય નહીં હોય તો આ રેશિયો ઓછો હશે. ત્યારબાદ શેર હોલ્ડિંગ પેટર્નમાં જે તે કંપનીમાં કયા વર્ષે કોનું કેટલું રોકાણ છે તેની ખબર પડે છે, જેમાં પ્રમોટર એટલે કંપનીના માલિકોની પોતાની કંપનીમાં રોકાણની ટકાવારી, એફઆઈઆઈમાં ફોરેન ઇન્વેસ્ટરની, ડીઆઈઆઈમાં અન્ય કંપનીઓ, બેંક, મ્યુચ્યુઅલ ફંડ વગેરેની ટકાવારી, અને પબ્લિકમાં આપણા જેવા રિટેલર શેરધારકોની ટકાવારી. એવી રીતે કોની કેટલી જે તે કંપનીમાં રોકાણની ટકાવારી છે તે આ ટેબલ પરથી જાણી શકાય. તેની નીચે ડોક્યુમેન્ટ્સમાં કંપનીએ લીધેલ કોઈ નિર્ણયોના ડોક્યુમેન્ટ્સ, કંપનીનો વાર્ષિક રિપોર્ટ તેમજ રેટિંગ એજન્સીઓએ જે તે સમયે જે તે કંપનીને આપેલ રેટિંગની વિગત દર્શાવતા પત્રકો અહીંથી તમે ડાઉનલોડ કરીને વાંચી શકો છો. મિત્રો, આ એનાલિસિસમાં તમે કોઈ રેશિયો વિશે ન જાણતા હોય તો મહેરબાની કરીને કમેન્ટમાં જણાવો. હું તમને તેનો સ્પેશિયલ વિડીયો બનાવીને સમજાવવાનો પ્રયત્ન કરીશ. તેમજ ઘણા રેશિયોના વિડીયો અગાઉ બની ચૂકેલ છે, જે તમે આ ચેનલ પર ક્લિક કરીને વિડીયોઝ વિભાગમાં જોઈ શકો છો. તો મળીએ નવા વિડીયોમાં. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.